હલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો હું આપનું સ્વાગત કરું છું તારાની કિચન રેસિપીમાં. તો આજે આપણે ફિશ ફ્રાય બનાવીશું. અહીંયા આપણા બધા મસાલા રેડી છે. તો અહીંયા આપણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ એડ કરીશું અને હવે હળદર એડ કરીશું અને પછી કશ્મીરી લાલ મરચાંની ભૂકી એડ કરીશું અને ધાણા જીરું અને પછી આ ગરમ મસાલો ફિશ ફ્રાયનો. અને હવે આપણે અહીંયા ચણાનો લોટ એડ કરી લીધો છે. તમે તમારા માપ પ્રમાણે એડ કરી શકો છો. અને આપણે અહીંયા લીંબુનો રસ એડ કરીશું અને આપણે અહીંયા હાથની મદદથી આપણે બધું આવી રીતે મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય અને પછી એને થોડીક વાર રહેવા દેવાનું છે. આવી રીતે બધી બાજુ એને વ્યવસ્થિત કરવાનું છે ને મીઠું એડ કરી દેવાનું છે. આવી રીતે બધો મસાલો લગાવવાનો છે. તો એમાં બરાબર અંદર સુધી જવો જોઈએ અને પછી અડધો કલાક સુધી એને રહેવા દેવાનું છે. કડાઈમાં તેલ ગરમ કરીને આવી રીતે ફિશ તળી લેવાની છે, એને ફ્રાય કરવાની છે. તમે ફ્રાય બી કરી શકો છો અને તળી બી શકો છો, બધું એક જ છે. અને શેકી બી શકો છો તમે. અને એકદમ હાઈ ફ્લેમ ઉપર રાખવાની છે એને. જો તમે લો કરશો તો પોચી થઈ જશે. એટલે હાઈ ફ્લેમ ઉપર એને તમારે તળવાની છે. બહુ અતિરેક તેલ નહીં નાખવાનું, પણ થોડુંક ઉપર આવે એટલું નાખવાનું છે. અને હવે આપણી અહીંયા ફિશ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને એક ડીશમાં સર્વ કરી લઈશું. બહારથી ક્રિસ્પી અને અંદરથી નરમ છે. તો તમને મારી મસાલા ફિશ કેવી લાગી તો ટ્રાય કરજો ફ્રેન્ડ્સ.